नमस्कार मित्रों, स्वागत है तमारू गुजरात माहिती यूट्यूब चैनल में। आज ताजा ने महत्वना आपसोन उपयोगी आ 15 मोटा समाचार विषय वीडियो में बात करीशू, तो छेल्ले सुधी जोता रहेजो। आजना सौथी पहला समाचार विषय बात करिए तो ऑगस्ट महीना में थेला भारे वरसाद कारण खेडूतों ने थेल पाक नुकसानी वर्तर अंगे कृषि मंत्री द्वारा महत्वनी जाहरात करवामां आवी छे। खेडूतों ने नुकसानी वर्तर आपवामां आवशे तेवी कृषि मंत्री द्वारा जाहरात करवामां आवी छे। चौमासानी सीजन में गुजरात में ठेर ठेर जगह भारे वरसाद वरस्यो हतो, जो कि भारे वरसाद कारण गुजरात खेडूतों ने भारे हालाकी भोगवानो अने पाकों में नुकसानी वेठववानो वारो पण आव्यो हतो। गुजरात सरकारे खेडूतों हित में निर्णय लेता कृषिमंत्री राघवजीभाई पटेले हिम्मतनगर में निवेदन आपता कह्युं हतुं के खेडूतोनी नुकसानीनो सर्वे थई गयो छे, हवे थोड़ा ज समय में वळतर चूकवामां आवशे। राज्य में पाक नुकसानी सहाय अंगे कृषिमंत्री जणाव्युं हतुं के सर्वे थया बाद कृषि सहायना आंकड़ा जाहिर करवामां आवशे तथा जुलाई महीना में खेडूतोने नुकसान थयुं हतुं तेनी चूकवणी शुरू होवानुं पण तेओए जणाव्युं हतुं। कृषिमंत्री राघवजीभाई पटेले वधुमां जणाव्युं हतुं के ऑगस्ट महीनामां खेतीमां नुकसान थयुं छे, तेनो सर्वे पूर्ण थई गयो छे, त्यारे खेडूतोने लईने टूंक समयमां सरकार सहायनी जाहेरात करवामां आवनार छे। आ उपरांत वरसादना कारणे सर्वे मोड़ो पण पूर्ण थयो छे। जो कि थोड़ा महीना अगाउ थयेल भारे वरसादमां धरती पुत्रोने मोटा पाये पाकमां नुकसान पहोंच्युं हतुं, जेने लईने खेडूतोने पायमाल थवानी स्थिति पण सर्जाई हती। त्यारे खेडूतोने आर्थिक सहाय मळे अने थयेल पाकनी नुकसानी में मदद मिली रहे ते माटे सरकार द्वारा नुकसानीनो पाकनो सर्वे करीने खेडूतोने सहाय आपवामां आवे छे। त्यारे साबरकांठानी मुलाकात समये कृषिमंत्री राघवजीभाई पटेले आ निवेदन आप्युं हतुं। वाव विधानसभा बैठक पर पेटा चूंटणीने लईने जाहरात करवामां आवी छे। वाव विधानसभा बैठक पर पेटा चूंटणीने लईने चूंटणी पंचे तारीखो जाहिर करी छे, जो कि समग्र कार्यक्रम जाहिर कर्यो छे, जेमां 13 नवेम्बरे मतदान योजाशे, ज्यारे गुजरातमां वाव विधानसभानी बैठक परनुं 23 नवेम्बरे परिणाम आवशे। जो कि वाववमां पहेला ज दिवसे 30 वधु फॉर्म उपड्या हता, ज्यारे उमेदवारी माटे कोई आव्युं नहीं। जो कि पेटा चूंटणीमां छेल्ला दिवसोमां बंने पक्षो पोताना पत्ता खोले तेवी शक्यता छे। भाजपमां टिकीट मेळववा नेताओना टोळे टोळा उमट्या, जो कि कोंग्रेसमां सोमवारे सेन्सनी प्रक्रिया। गुजरातमां 24 कलाकमां 46 तालुकाओमां वरसाद वरस्यो छे। छेल्ला 24 कलाकनी अंदर गुजरातना 46 तालुकाओमां वरसाद वरस्यो छे। जो कि गुजरातमां चोमासुं विदाय थई गयुं छे, छतां राज्यना मोटाभागना विस्तारोमां दररोज वरसाद वरसी रह्यो छे। त्यारे छेल्ला 24 कलाक दरमियान राज्यना 46 तालुकाओमां वरसाद वरस्यो हतो, जेमां सौथी वधारे वरसाद तापीना सोनगढ़ अने नवसारीना वासंदामां 2.5 इंच जेटलो वरसाद वरस्यो हतो। बीजे तरफ हवामान विभागे दक्षिण गुजरात अने दक्षिण सौराष्ट्रना केटलाक विस्तारोमां हजू पण वरसादनी आगाही करी छे। जो कि छेल्ला 24 कलाक दरमियान राज्यना 14 जिल्लाना 46 तालुकाओमां वरसाद वरस्यो छे, जेमां सौथी वधु वरसाद तापी जिल्लामां नोंधायो हतो। ગુજરાતમાં ગૌરક્ષાની માત્ર વાતો। ગુજરાતમાં ગૌશાળા અને પાંજરાપોળોને પશુદીઠ દૈનિક રૂપિયા 30ની સબસિડી આપવામાં આવે છે, જેની સરખામણીએ ગોવામાં રૂપિયા 150, ઉત્તરાખંડમાં 80 રૂપિયા, જ્યારે મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશમાં 50-50 રૂપિયાની ગૌશાળા અને પાંજરાપોળોને પશુદીઠ દૈનિક સબસિડી આપવામાં આવે છે। જો કે એક તરફ ગુજરાતમાં ગૌ સંરક્ષણની વાતો કરવામાં આવે છે, પણ વાત સબસિડીની આવે તો તેમાં તે ઘણું પાછળ છે। ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈની સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદીને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે। ખરીફ માર્કેટિંગ સિઝન 2024-25 માટે ખેડૂતો પાસેથી ડાંગર, બાજરી, જુવાર, રાગી અને મકાઈની લઘુત્તમ ટેકાના ભાવે લાભ પાછમથી ખરીદી કરવામાં આવશે। બાજરી, જુવાર તથા રાગીમાં ટેકાના ભાવ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 300નું બોનસ પણ આપવામાં આવશે। જો કે ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે, જેમાં સ્થાનિક ગ્રામ્ય કક્ષાએ વીસી મારફતે તેમજ તાલુકા કક્ષાએ નિગમના ગોડાઉન ખાતે તારીખ 31 ઓક્ટોબર 2024 સુધી ખેડૂત ખાતેદારના બાયોમેટ્રિક ઓથેન્ટિફિકેશન દ્વારા જ નોંધણી કરવામાં આવશે। જો કે 6 નવેમ્બર 2024થી 15 જાન્યુઆરી 2025 સુધી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે। હવે નોંધણી માટે ક્યાં ક્યાં જરૂરી પુરાવાઓ રહેશે એના વિશે જો વાત કરીએ તો આધાર કાર્ડની નકલ, અદ્યતન ગામનો નમૂનો જેમાં 7, 12, 8 અની નકલ, ગામ નમૂના 12માં પાકની વાવણી અંગે નોંધ ના થઈ હોય,
तो पाकनी वावणी अंगे तलाटीना सही सिक्का साथेनो दाखलो, खेडूतना नामना बैंक खातानी विगत जेम के बैंक पासबुकनी नकल अथवा तो कैंसल चेकनी नकल साथे लावनी रहेशे। राज्यना जे खेडूतो तेओने पाक लघुत्तम टेकाना भावे वेचाण करवा इच्छुक होय तेओनी ऑनलाइन नोंधणी फरजियात छे, जे माटे संबंधित ग्राम पंचायतनो संपर्क करीने नोंधणी करावा खेडूत मित्रोने निगम द्वारा अनुरोध करवामां आव्यो छे। जो कि वधुमां टेकाना भावे खरीदी माटे नोंधणी करावेल खेडूतोने SMS मार्फते खरीदी अंगे जाण करवामां आवशे, एटले के ज्यारे खेडूतोनो वारो आवशे त्यारे SMS मार्फते तेमने जाण करवामां आवशे। खरीदी समये खेडूते पोतानुं आधार कार्ड ओळखपत्र साथे राखवानुं रहेशे। जो कि खेडूत खातेदारना बायोमेट्रिक ऑथेंटिफिकेशन द्वारा ज जत्थो खरीदवामां आवशे। नोंधणी करावती वखते तमाम दस्तावेज स्वच्छ रीते अपलोड थाय तथा मांग्या मुजबना ज अपलोड थाय तेनी नोंधणी स्थळ तेमज काउंटर छोड़ता पहला खास काळजी राखवा खेडूतोने जणाववामां आव्युं छे। दस्तावेज अने डॉक्युमेंटनी चकासणी दरमियान जो खोटा डॉक्युमेंट अपलोड कराया होवानुं ध्याने आवशे तो जे खेडूतनो क्रम रद्द थशे अने खरीदी माटे जाण करवामां आवशे नहीं। सोना चांदीना भावमां सतत वधारो, सोनानी किंमत पहली वार 77,000 रुपया प्रति 10 ग्राम ने पार थी गई छे। इंडिया बुलियन एंड ज्वेलर्स एसोसिएशन IBJ डेटा अनुसार आ माहिती मळी छे। जो कि गई काले सोनू रुपया 555 मोघू थी ने रुपया 77,332 पर पहुँची गयु छे, जयरे चांदी 335 रुपयाना वधारा साथे 91,935 रुपया प्रति किलोना भावे वेचाई रही छे। जो कि दिवाळीनो तहेवार अने लग्ननी सीजन आवी रही छे तेनी साथे सोना चांदीना भाव वधी रह्या छे। दिवाळीमां ST द्वारा 8,340 वधारानी बसो दौड़ावामां आवशे। दिवाळीना तहेवारने लईने ST विभाग द्वारा मोटी तैयारीओ करवामां आवी छे। ST विभाग द्वारा 8,340 एक्स्ट्रा ट्रीपनुं संचालन कराशे। मुसाफरोने मुश्किली न पड़े ते माटे आ निर्णय करवामां आव्यो छे। तहेवारना पगले दैनिक एडवांस बुकिंगमां पण 18% वधारो थयो छे। સુરતથી ST વિભાગ 2200 જેટલી એક્સ્ટ્રા ટ્રીપોનું સંચાલન કરશે। સૌરાષ્ટ્ર કચ્છથી 2150 અને ઉત્તર ગુજરાતમાં 1090 ટ્રીપનું સંચાલન કરાશે। અંદાજે 3.75 લાખ મુસાફરોને લાભ મળવાની અપેક્ષાઓ છે। મુસાફરો માટે ST વિભાગે ટોલ ફ્રી નંબર પણ જાહેર કર્યો છે, જે ટોલ ફ્રી નંબર છે 18002367666। ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાને લઈને જાણીતા હવામાનીશના તંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે। અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આજથી 24 ઓક્ટોબર સુધી માવઠાના એંધાણ છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડશે, જ્યારે કચ્છ તેમજ પંચમહાલમાં પણ માવઠાની શક્યતા છે। માવઠાને લીધે કૃષિ પાકોને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે। ઉત્તર ગુજરાતમાં પણ કમોસમી વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે। કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ પડશે અને સાગર ખેડૂઓને પણ સાવચેત રહેવાની સલાહ અંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવી છે। ગુજરાતને કલંકિત કરતો વધુ એક કિસ્સો, ગુજરાતમાં દુષ્કર્મનો વધુ એક હચમચાવી નાખતો કિસ્સો સામે આવ્યો છે। સુરેન્દ્રનગરના થાણગઢમાં સગીરાનું અપહરણ કરીને 8 શખ્સોએ અલગ અલગ જગ્યાએ લઈ જઈને દુષ્કર્મ આચર્યું છે। આરોપીઓએ સગીરાના ભાઈને મારી નાખવાની ધમકી આપી તેની પર દુષ્કર્મ આચર્યું છે। થાનગઢ પોલીસ મથકે અપહરણ અને દુષ્કર્મ અંગેની ફરિયાદ નોંધવામાં આવી છે। જો કે પોલીસે ફરિયાદના આધારે તમામ શખ્સોને ઝડપી પાડવા તપાસ પણ હાથ ધરી છે। ચક્રવર્ત ડેનાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે। ચક્રવર્ત ડેનાને હવામાન વિભાગ દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને હવામાન વિભાગે જણાવ્યું છે કે દક્ષિણ પશ્ચિમ બંગાળથી લઈને દક્ષિણ ભારતમાં મુશળધાર વરસાદ વરસી શકે છે। જો કે આ ચક્રવાત તારીખ 24 થી લઈને 26 ઓક્ટોબરની વચ્ચે દરિયાકાંઠે ટકરાઈ શકે છે। ભારત, બાંગ્લાદેશ અને મ્યાનમાર આનાથી વધારે પ્રભાવિત થશે। જો કે આગામી 2 થી 3 દિવસમાં ઉત્તરી તમિલનાડુ, તટીય આંધ્રપ્રદેશ અને ઓડિશામાં ભારે અને આગામી 24 કલાક દરમિયાન ઘણા વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડી શકે છે। જો કે માછીમારો અરબી સમુદ્રમાં ન જાય તેને લઈને પણ હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે। અમેરિકન અને યુરોપિયન વેધર મોડલ્સે જણાવ્યું છે કે ચક્રવાત ડેના તારીખ 24 થી લઈને 26 ઓક્ટોબરની વચ્ચે ભારતના પૂર્વ કિનારે ટકરાશે। ડુંગળીને લઈને સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે। તહેવારો વચ્ચે ડુંગળીની વધતી કિંમતે વચ્ચે સરકાર દ્વારા
ભાવોને કાબૂમાં લેવા માટે સ્પેશિયલ ટ્રેન શરૂ કરવામાં આવી છે। મહારાષ્ટ્રના નાસિકથી 1600 મેટ્રિક ટન ડુંગળી સાથે ટ્રેન રવાના કરાય છે, જો કે આ ટ્રેન રવિવાર સુધીમાં દિલ્હી પહોંચશે। કહેવાઈ રહ્યું છે કે 53 ટકામાં આવી જાય તેટલી ડુંગળી ટ્રેનમાં મોકલવામાં આવી છે। આવનારા સમયમાં લખનૌ, વારાણસી, ઉત્તર પૂર્વના વિસ્તારોમાં ટ્રેનમાં ડુંગળી મોકલાશે। આ માટે મોબાઈલ વાન પણ શરૂ થઈ શકે છે। પદ સંભાળતા જ હરિયાણા મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે। મુખ્યમંત્રી નાયબ સિંહ સૈનીએ બીજી વખત મુખ્યમંત્રી તરીકે ચાર્જ સંભાળ્યો છે। ચાર્જ સંભાળતાની સાથે જ તેમણે મોટો નિર્ણય લીધો હતો। તેમણે રાજ્યની તમામ સરકારી હોસ્પિટલોમાં ક્રોનિક કિડનીના દર્દીઓને મફત ડાયાલિસિસ સેવાઓ ભેટમાં આપી છે। તેમણે કહ્યું કે ભવિષ્યમાં તમામ મેડિકલ કોલેજોમાં મફત ડાયાલિસિસની સુવિધા પૂરી પાડવામાં આવશે। આ લિંક પર ભૂલથી પણ ક્લિક ન કરતા સોશિયલ મીડિયા પર લિંક સાથેનો એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં દાવો કરવામાં આવ્યો છે કે પ્રધાનમંત્રી બેરોજગાર ભથ્થું યોજના સરકાર બેરોજગાર યુવાનોને દર મહિને 3500 રૂપિયા આપશે, જેની સાથે એક લિંક પણ શેર કરવામાં આવી છે, જેના પર રજિસ્ટ્રેશન કરવા માટે કહેવામાં આવી રહ્યું છે। જો કે ભૂલથી પણ આ લિંક પર ક્લિક ના કરતા નહીં તો તમારી સાથે ફ્રોડ થઈ જશે। સરકારે આવી કોઈ યોજના શરૂ કરી નથી। પરાળી સળગાવી તો FIR થશે અને મંડીમાં ખેડૂતોને નો એન્ટ્રી। હરિયાણાના એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટે શુક્રવારે પરાળી સળગાવતા ખેડૂતો સામે મોટી કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો છે। જો કોઈ ખેડૂત પરાળી સળગાવતો જોવા મળશે તો તેની સામે FIR નોંધવામાં આવશે। જે ખેડૂતો પરાળી બાળે છે તેમના કૃષિ રેકોર્ડમાં રેડ એન્ટ્રી કરવામાં આવશે, જેથી તેઓ આગામી 2 સિઝન દરમિયાન ઈ ખરીદી પોર્ટલ દ્વારા મંડીઓમાં તેમનો પાક વેચી નહીં શકે। આજથી કર્મયોગી સપ્તાહની શરૂઆત। વડાપ્રધાન મોદી આજે નવી દિલ્હીમાં ડૉક્ટર આંબેડકર ઇન્ટરનેશનલ સેન્ટર ખાતે કર્મયોગી સપ્તાહની શરૂઆત કરશે, જેમાં દેશભરમાંથી મોટી સંખ્યામાં સિવિલ અધિકારીઓ ભાગ લેશે। તેનો ઉદ્દેશ્ય સરકારી કર્મચારીઓમાં આજીવન શિક્ષણને પ્રોત્સાહિત કરવાનો છે અને તેમને પોતાને રાષ્ટ્રીય લક્ષ્યો સાથે જોડવાનું શીખવવાનો છે। આ પ્રોગ્રામ હેઠળ દરેક સરકારી કર્મચારી માટે અઠવાડિયા દરમિયાન 4 કલાકનું લાયકાત સંબંધિત શિક્ષણ મેળવવું ફરજિયાત રહેશે। હવે પોલીસ પણ હેલ્મેટ વિના છટકી નહીં શકે। ગુજરાત હાઈકોર્ટે તાજેતરમાં 2-વ્હીલર પર બેઠેલી દરેક વ્યક્તિ માટે હેલ્મેટનો ફરજિયાત અમલ કરાવવાનો આદેશ આપ્યો હતો। જો કે તેમાં ઘણા નાગરિકોએ સવાલ કર્યા હતા કે જ્યારે નિયમના અમલવારીની વાત આવે ત્યારે સામાન્ય નાગરિક જ પીસાય છે। કોઈ પણ સરકારી અધિકારી કે પોલીસને આ નિયમોની કડક અમલવારીથી ફરક પડતો નથી। જો કે હવે આ વાતને ધ્યાનમાં લઈને અમદાવાદ પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડીને તમામ પોલીસ કર્મીઓ માટે પણ ફરજિયાત હેલ્મેટ પહેરવા અંગે કડક આદેશ આપ્યા છે। આ જાહેરનામામાં જે પણ પોલીસ કર્મી આ નિયમ તોડશે તેની સામે કડક કાર્યવાહીનો પણ આદેશ કરવામાં આવ્યો છે। UGC નેટ 2024 જૂનની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે। નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ UGC નેટ 2024ની જૂનમાં લેવાયેલી પરીક્ષાનું પરિણામ જાહેર કર્યું છે। પરિણામની સાથે એજન્સીએ વિષયવાર કટઓફ પણ બહાર પાડ્યા છે। હસમુખ પટેલે આપ્યા મોટા સમાચાર। હસમુખ પટેલે એક્સ પર ટ્વીટ કરી છે કે પોલીસ ભરતીની શારીરિક કસોટી 25 નવેમ્બર આજુબાજુ શરૂ થશે, તે 40 થી 45 દિવસમાં પૂરી થાય તેવી શક્યતા છે। સાથે જણાવ્યું છે કે વલસાડ પોલીસ પરેડ ગ્રાઉન્ડ વરસાદના કારણે દોડવા માટે લાયક નથી, તે કોરું થશે પછી તરત જ મેદાન તૈયાર કરીને ઉમેદવારોને દોડવા માટે ઉપલબ્ધ કરાશે। વલસાડના પોલીસ અધિક્ષકે આ બાબત જણાવી છે। પોલીસ ભરતીના ઉમેદવારો આની ખાસ નોંધ લે। જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે।